હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક ખૂબ જ હેલ્ધી એવા એક લડ્ડુ બનાવવાના છીએ, જેમાંથી તમે તમારા બાળકોને એક લડ્ડુ આપી દેશો એટલે એને બધું જ પોષણ એમાં મળી રહેશે. કદાચ એ ન જમે અને આ 2-3 લડ્ડુ ખાઈ લેશે તો એને શાક રોટલીની પણ જરૂર નહીં પડે એવા લડ્ડુ આપણે બનાવવાના છીએ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં ગેસ ઉપર એક પેન રાખેલી છે અને મેં 1 વાટકી મગફળીના દાણા લીધેલા છે. દાણાને આપણે શેકી લેવાના છે, જે આપણે છાલ નીકળી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. આવી રીતે આપણે હાથમાં દાણો લઈએ અને એની છાલ નીકળી જાય એવો આપણે માંડવીને આપણે શેકી લેવાની છે. અને શેકાય છે પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ પેનમાં આપણે તલ શેકી લઈશું. તો તલ પણ મેં અહીંયા 1 જ વાટકી તલ લીધેલા છે. તો તલને પણ આપણે ફૂટવા માંડે ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો હવે તલ પણ શેકાઈ ગયા તો એને પણ આપણે એક વાસણમાં કાઢી લઈશું અને એ જ વાસણમાં 1 વાટકી આપણે નાળિયેરનો ભૂકો લીધેલો છે. ફ્રેન્ડ્સ, આ જે નાળિયેરનો ભૂકો માર્કેટમાં મળે છે એ આપણે અહીંયા નહીં લઈએ, કેમ કે એમાં તેલ નીકળી જાય એટલે એનો કોઈ વિટામિન્સ હોતા નથી. તો આપણે ઘરે જે વાટકા હોય એને જ ખમણીને આપણે આનો ભૂકો બનાવી લઈશું. તો એને પણ આપણે ધીમા તાપે શેકી લેવાનો છે. હવે આપણી માંડવી ઠંડી થઈ ગઈ છે તો એને આપણે હાથેથી એવી રીતે કરશું એટલે બધી જ એની છાલ નીકળી જશે. તો આપણે એક વાટકો દાણાના આપણે છાલ કાઢી લઈશું અને એને મિક્સીમાં આપણે પલ્સ મોડ ઉપર પીસવાનું છે. એક ધારું પીસશો તો એમાંથી ઓઇલ રિલીઝ થશે અને પેસ્ટ જેવું થઈ જશે. તો આપણે એવું નથી કરવાનું. તો તમે જોઈ શકો છો મેં એને પીસી લીધું છે. આપણે અધકચરું એને રોકાઈ અને પીસવાનું છે. તો હવે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને એ જ પેનમાં આપણે 1 વાટકી તલ આપણે છે, તલને પણ સેમ એવી જ રીતે આપણે મિક્સી ચાલુ બંધ કરી અને એને પણ આપણે એવી જ રીતે પીસી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મગફળી અને તલ બંનેને આપણે પીસી લઈ અને એક વાસણમાં કાઢી લઈશું. હવે પાછા એ જ મિક્સી જારમાં આપણે જે નાળિયેરનું ખમણ શેકેલું હતું ને એ પણ આપણે એને એ જ સેમ એવી જ રીતે રોકાઈને આપણે પીસવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ બધું સાવ ઠંડુ થઈ જાય ને પછી જ પીસજો અને મિક્સી એક ધારી ચાલુ રાખશો ને તો બધામાંથી ઓઇલ રિલીઝ થશે અને આપણો જે પાવડર છે એ બરાબર નહીં બને. તો રોકાઈને જ પીસવાનું છે, એ ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો આપણું નાળિયેરનું ખમણ પણ પીસાઈ ગયું છે. ફ્રેન્ડ્સ, હવે એ જ પવાલીમાં મેં અહીંયા ડાળિયા લીધેલા છે, જેની મેં છાલ કાઢી લીધેલી છે અને આ મોડા ડાળિયા છે. ફ્રેન્ડ્સ, ડાળિયા જે છે ને એ અત્યારે શિયાળામાં કફ અને શરદીને રોકવામાં ખૂબ જ ફાયદાકારક છે. તો એ અચૂકથી નાખજો. તમે ડાળિયા નાખશો ને એટલે લડ્ડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એને પણ આપણે આવી રીતે પાવડર બનાવી અને આપણે 4 વસ્તુના જે પાવડર બનાવ્યા એક વાસણમાં કાઢી લઈશું અને એને બરાબર હલાવી અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ શિયાળો પૂરો થાય એ પહેલાં આ લડ્ડુ તમે ચોક્કસથી બનાવજો. આપણે જે તલ, મગફળી, નાળિયેર અને ડાળિયાનો જે પાવડર બનાવ્યો છે ને એ ખૂબ જ એના હેલ્થ બેનિફિટ રહેલા છે. તમે ગૂગલ ઉપર એના સર્ચ કરી શકો છો. ફ્રેન્ડ્સ, જો આપણે એની ચર્ચા કરીશું ને તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ શિયાળો પૂરો થાય પહેલાં આ લાડુ ચોક્કસથી બનાવજો. હવે આપણે જે પાવડર બનાવ્યો છે ને એ 350 ગ્રામ જેટલો થયો છે. તો આપણે સેમ એટલો 350 ગ્રામ આપણે ગોળ લેવાનો છે. અહીંયા આપણે ગોળનો કોઈ પાયો લેવાનો નથી કે એને કોઈ કડક કરવાની જરૂર નથી. આપણે ખાલી ગોળને મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને પકાવવાનો છે. તો હવે આ ગોળમાં આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. હવે ગોળ ઓગળી જાય અને એમાં કોઈ લમ્સ ન રહે ને તો આપણે થોડા એમાં મસાલા નાખીશું. તો મેં અહીંયા એલચીનો પાવડર, ગંઠોડાનો પાવડર અને સૂંઠનો પાવડર લીધેલો છે. તો હવે આપણે બરાબર એમાં મિક્સ કરી દઈશું અને હવે આ બધું મિક્સ થઈ ગયું તો આપણે જે પાવડર બનાવેલો છે ને ડાળિયા, તલ, સિંગ અને નાળિયેરનો એ પણ આપણે આમાં મિક્સ કરી દઈશું. તો હવે આ મિક્સ થાય ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો અને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ એને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં બને એટલો વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, તમારી લાઇક અને કમેન્ટ અને સબસ્ક્રિપ્શન જે છે એ મને નવા રેસીપીના વિડીયો લાવવાનું મોટિવેશન પૂરું પાડે છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તો હવે બધું મિક્સ થઈ જાય પછી આપણે થોડું ઘી એમાં નાખીશું, જેથી આપણા લડ્ડુમાં એક શાઇન આવી જશે. તો તમે જોઈ શકો છો હવે આપણા લડ્ડુ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરી અને આપણે એને પેનમાં નહીં રાખીએ, એક વાસણમાં લઈ લઈશું. તો એમાં પણ આપણે થોડું ઘી લગાવી લઈશું, જેથી આપણા લાડુ છે એમાં ચીપકે નહીં. અને આ લાડુનું આપણું મિશ્રણ છે એ એમાં આપણે કાઢી લઈશું અને એને થોડું ઠંડુ થવા દઈશું. હાથેથી આપણે આવી રીતે અડી શકીએ એટલું ઠંડુ થાય પછી આવી રીતે આપણે લાડુ વાળી લેવાના છે.
અને આ લાડુને તમે આમ જ રાખી શકો છો, પણ મેં અહીંયા તલ અને નાળિયેરનો ભૂકો લીધો છે. જો તમે ઈચ્છો તો નાળિયેરના ભૂકામાં આવી રીતે રગદોળી અને એવી રીતે પણ તૈયાર કરી શકો છો, અને યા તો તમે તલ ઉપર આવી રીતે કરી શકો છો. ચોઈસ તમારી છે, તમે જેમાં ઈચ્છો એવી રીતે કરી શકો છો. તો હું છે ને નાળિયેરનો ભૂકો છે ને એને લાડુ ઉપર કોટ કરીશ. અને ફ્રેન્ડ્સ, આ કામ તમે તમારા બાળકોને દેશો ને તો એને પણ મજા આવશે. તમે જોઈ શકો છો મારો બાબો છે ને એ જ આવી રીતે આમાં લડ્ડુ ઉપર નાળિયેરનું કોટિંગ કરે છે. તો એને પણ મજા આવશે અને તમારી હેલ્પ પણ થશે અને બાળકોને હેલ્પ કરવાની આદત પણ બનશે. તો ફ્રેન્ડ્સ, હવે આવી રીતે આપણે બધા જ લાડુ આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા લાડુ કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો છે ને બિલકુલ મોઢામાં પાણી આવી જાય એવા, અને સોફ્ટ પણ એટલા જ બન્યા કે તમારા ઘરના વડીલો જેને દાંત નહીં હોય ને એ પણ ખાઈ શકશે. તો હું તમને એક તોડીને પણ બતાવું. તમે જોઈ શકો છો અંદર પણ કેટલા સરસ એવા લાડુ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આ શિયાળામાં આ લાડુ અચૂકથી બનાવજો અને તમારા બાળકોને ખવડાવજો. અને ફ્રેન્ડ્સ, તમે અહીંયા સુધી વિડીયો જોયો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.